રામ રામ ને સીતારામ બધાને આ જો કેવડો પાડવા આવ્યા થા કદી કો અમે બે બેન જોવે છે નાની નાની હા કેવડો બહુ વધારે છે તો આપણે હવે બીજા કેવડે જાય છે હા એ ઓછો છે બીજા કેવડે જાય હવે ઓછો છે ને આધેરે વધારે છે જો આમાં ચડાય એવું નહીં છે જો કાકા હા જો હા ચાલો હવે બીજા કેવડે તો આપણે કેવડો પાડવા જઈએ જોવા કેવડો છે પણ થોડો ઓછો છે જો જાય છે બધા એક હારે પૂરી ટીમ અહીંયા ઓછો છે તો હવે આપણે આ ડુંગર વટી જઈએ ને એટલે આની આગળ આવે છે બીજો કેવડો તો આપણે જો આ ભાઈ હારો તાતડું લીધું છે આપણે દાંતું કાપવા માટે મસ્ત મજા હા યાર બોરો નહીં નાનો કેવડો હોય ને વધારે આવે જો સાવી સેવી બીજા કેવડે બધા દીકુ ને બાપાની સાઈ છે આમ આખો છે જ કેવડો અમાર વાડી દેખાય આમ છે અહીંથી દેખાયતી નથી હું વાહી રહી ગઈ છું આમાં દીકુ ને બાપાની બધા અમારી મોર થઈ ગયા છે જો કેવડે પોગી ગયા છે હવે કેવડો આવી ગયો હા લાલ ઘૂમ આવ્યો આખો કેવડો ભરેલો છે પણ એઠે ખાડામાં છે ના એ થાય છે દીકુ ને પપ્પાને આ જો લાલ ઘૂમ કેવડો છે આખો ભરેલો જ તે હું એમ તો કહો આખો એકદમ અહીંયા દીદુ ને પપ્પા જોવે છે કેવડો ઓ અહીંયા ખાંડ તો જો કેટલી ઊંડી અહીંયા પગી ગયા એમ જો આ કેવડી આવી ગયા છે અહીંયામાં દીદુ ઠેકડે છોડી આમ જો જો અમે દીદુ કેવડો જો મજા આવી ગઈ છે હા જો આ ફૂલડા જો આ કેવડો કેવો એકદમ લાલ ઘૂમ થઈ ગયો છે આખો જો અમાર દીદી બેન ને મજા આવી ગયા જો આ કેવડો કેવો આવી ગયો આઈ પછી અરે એક દાંતડું ન પડે કહું આઈ પછી પેલા થંબલેલ લઈ લઉં તો જો દીદુ પછી આપણે આ કેવડો પાડવાનો એ કામ ચાલુ છે જો આપણે અરે ભાઈ આવાથી પાડે છે કેવડો ને અમાર બટ્ટી જો ફૂલ એઠે પડેલા વીણે છે તો જો મસ્ત મજાનો કેવડો આવી ગયો છે લાલ ઘૂમ છે ટકાટક આખો ભરેલો છે ઓલ પાસે બહુ મોટો ઝાડ હતો ને થોડોક બધે પાડી ગયા એટલે ઓછો થઈ ગયો તો ત્યાં કઈ જામી નહીં આપણે આ જો અહીંયા આખો લાલ ઘૂમ થઈ ગયેલો છે પાન ઓછા છે ને ફૂલ વધારે છે તો જામી ગયો તો આ જુઓ કેવડા માથેનો છે ને આપણે જો હા અહીંયા દીદુની જો દીદુ ઉપર જો હા દીદુ અહીંયા દીદુ હા જો એટલે દીદુની છે આપણે માથે સીડા છે જો આ કેવો આવ્યો છે જો આખો કેવડો મસ્ત ભરાઈ ગયેલો છે આખો ફૂલમાં જ છે હા છે ને કેવા ફૂલ આવ્યા છે હા એમ જો હેઠે હા આપણે હેઠે કેટલી ફૂલ પડ્યા છે સલાખો લાવીને પાથરી લીધા હોય ને તો એ ફૂલ ફેલ ન જાય કા મોટા મોટા પાકલ ફૂલ જ ખરતા હોય હા તો જો આપણે કેવડો લઈને ઘરે જઈએ છીએ કા દીદી બેન જો દીદી બેન માથે બેઠા છે હા યા દેખાશો ને જો જો માથે બેઠા છે તો જો કેવડો લઈને ઘરે પહોંચ્યા છે જો લઈને જાય ત્યાં આપણે ઘરે આવી ગયા છે જો દીદી બેન અહીંયા ફૂલ પીડ્યું અહીં ફૂલ પીડ્યું લઈ લો ફૂલ પીડ્યું આપણે મોંઘા ભાવનું છે હા એમ જો કેવડો લઈને આવી ગયા છે પાછા હતા એમને જો મસ્ત ટકાટક ભાઈ ઠેલીમાં ઓલો ખોડમ છે નાખી દીધી બા તમે શું કરો બેન હા જો હા જો અહીંયા અમારી બેન અગાઉ બટેટાની ચેક કરે છે તો પાછી નાખો હાલો સલાખો પાથર્યો પણ નાખજો બધે ફૂલ હાલો ભાઈ ફૂલ રાખી બા અહીંયા રાખા અહીંયા બા લીધો સલાખો પાથરી દીધો જો પાડો પાડી દીધો એટલે પડેલા હવે વીણેલા છે જો ને આપણે ઉપરથી દાળ ખાલી લીધા હતા કેટલા બધા છે ને હા લ્યો જો બેસી ગયા હવે હા જો
કાસે કાસે બટેટા ઉપાડ્યા છે હવે ને છૂટવાનું ચાલુ થઈ જશે કામ આપણે હા બટેટી ચાલો બધા છૂટી દે તો જો મારી દીદુ બેન નહીં છૂટવા મળ્યા છે કેસુડો તપવીને પછી ધુરાટી હા એ ધૂળેટી રમવાની તૈયારી કરે છે કેવો કેફુડો કર્યો છે જો મસ્ત ટકા મારી બેન જો હા જો બા છૂટો દીદી બેન જઈ છૂટે છે દીદી ને છૂટવા મળો હા બસ છૂટવા મળો બસ હા આવ બરોબર છે એક એક કરી દીધું હા આવ જો આ છૂટવાનું બાકી છે એથી નાઈ પણ છૂટાય છે અમારે કેટલો ઢગલો ધૂળેટીની ફૂલ તૈયારી હાલે છે કા દીદુ બેન ને બીજા અમારે દીદુ બેન ને નાવાનું દરરોજ પછી કેહુડાના પાણી થી કા કેહુડાના હાબુ બનાવવાના છે કેહુડા હાબુ કેહુડા થી નાવાનું ઊનું પાણી કરી એમાં નાખી દે એટલે કલર જો મસ્ત થઈ જાય લાલ છોડ કેસરી કેસરી કેતો આવો ફૂડા રેખો કેસરી કલર ફૂકાઈ ગયેલો એમ કલર પકડે આનો ફૂકાઈ ને એમ ડબલ કલર નીકળે લાલ ઘૂમ કલર નીકળશે હજી આ લીલો છે એટલે કલર આનોય થાય પણ ઓછો ઓલો ફૂકાઈ ગયેલો ને તો મસ્ત કલર પકડે એકદમ આ છે આપણે કેસુડો તાજો જ છે દીદો દીદુ બેન છૂટે છે ફૂલ તડકી પડે આ દીદુ બેન ભટ્ટી જો હારવાર હા બે દી હરકો તડકે નાખીને તો ધોરાટે આવે ને પેલા ફૂકાઈ જાય